જે મારા પતિ પરમેશ્વરને મારી ઉપર દયા આવી કે લાવો મારે એક દિવસની રજા છે, તારે કોઈ દિવસ રજા નથી આવતી, તો આજની રસોઈ તો હું જ બનાવી દઈશ. તો હું તો થોડી વાર માટે તો ખુશ જ થઈ ગઈ. મેં કીધું સારું ચાલો આપણે એક દિવસ તો ફ્રી ટાઈમ મળી જશે, આપણે એક દિવસ તો કાંઈ નહીં, રસોઈ નથી બનાવી તો આપણે આરામ કરી લઈએ. ત્યાં થોડી વાર પછી આવીને રસોડામાં જોયું ત્યાં જો મારા કિચનની તો હાલત જ ખરાબ કરી નાખી. આના કરતાં તો મેં રસોઈ બનાવી નાખી હોત તો સારું હોત. મારું કામ તો વધી ગયું. તમારે પણ આવું થાય છે કે શું? તમારા પતિ પરમેશ્વર તમારી મદદ કરવામાં તમારું કામ વધારે છે કે ઘટાડે છે? કોમેન્ટ કરીને કહી દેજો.